જે સંખ્યા બહુ ભાવ એ સંખ્યા ને ગણવાની ને
ચાર સંખ્યાનો ગ્રુપ બનાવીએ તો 1 2 3 અને 4 ચાર સંખ્યાનો ગ્રુપ કરતા આપણે 4 પકડીશું અને 4 નો ગુણ્યો વધતો જવાનો છે 4 1 4 ત્યારબાદ 4 પર ઊભા છીએ તો 4 ને નથી ગણવાના ફરીથી બીજી વાર કરવાનું છે અને ચાર સંખ્યાઓનો ગ્રુપ બનાવીએ તો 5 6 7 અને 8 તો ક્યાં પકડીશું 4 2 8 તો આપણે જવાબ મળે છે 8 4 ગુણ્યા 2 કરતા 8 તો અહીંયા જો કે 4 ચાર સંખ્યાઓનો ગ્રુપ બનાવ્યો છે એટલે બે વાર આપણે પૂછીએ છીએ એક વાર અને બે વાર સેમ અહીંયા 3 ગુણ્યા 3 તો બે વાર સંખ્યા કરવી પડશે શરૂઆત કરવાની 0 0 1 2 3 4 5 6 7 8 9 અને 10 હવે આપણો જવાબ મળે છે 3 તેરી 9 પણ આપણે 9 કરતા એક સંખ્યા વધારે ત્યાં દર્શાવેલી છે હવે આપણે અહીંયા 3 ગુણ્યા 3 કરવાના છીએ એટલે કેવી સંખ્યા પર 3 છે અને બીજી સંખ્યા પર 3 છે એવી સંખ્યા 3 એટલે અહીંયા આપણે 3 3 ના ગ્રુપ બનાવવાના છે એટલે 3 3 ના ગ્રુપ માં ફસવાનું પણ 3 વાર જ છે કે બંને જગ્યાએ 3 3 છે માને 0 થી શરૂઆત કરીએ 0 પર ઉભા હોય તો ત્યાર પછી 3 સંખ્યા ના ગ્રુપ એટલે 1 2 અને 3 તો આપણે 3 1 3 પછી શું 3 સંખ્યા નું ગ્રુપ બનાવતા એક વાર પછી હવે 3 થી બીજી વાર પછી 4 5 અને 6 3 સંખ્યા નું ગ્રુપ કરતા 6 પર આવીશું હવે કે ત્રીજી વાર પછી છેલ્લી વાર છોને ગણવાના નથી 7 8 અને 9 3 ભેગી 9 તો જોઈ જોઈ શકો છો કે આપણે આ 3 3 સંખ્યાના ગ્રુપ બનાવેલા છે 3 વાર પૂછ્યા છે એક વાર બે વાર ને 3 વાર તો આપણો જવાબ શું થાય છે 9 તો આ રીતે અહીંયા ગુણાકાર તો સાવ છેલા છે માત્ર યાદ એટલું રાખવાનું છે કે પહેલી જે સંખ્યા હોય એટલી સંખ્યાઓના ગ્રુપ બનાવવાના છે અને એ ગ્રુપમાં બીજી જે સંખ્યા હોય એટલી વાર પૂછવાનું છે 4 હોય તો 4 વાર પૂછવાનું બે હોય તો બે વાર પૂછવાનું અને 3 હોય તો 3 વાર પૂછવાનું એટલે આપણને સહેલું લાગે આ તમારા એક્ઝામ્પલ તમારી બુકમાં તમારે નોટ ડાઉન કરી લેવાના છે તમારી ટેક્સ્ટ બુકમાં જે બીજા એક્ઝામ્પલ છે એ તમારે જાતે ઘરે પ્રેક્ટિસ કરવાની છે થેન્ક યુ